જયદેવ, અત્યારે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે કઈ રીતે તેજ ગતિ સાથે પવન ફૂંકાયો, વરસાદ વરસ્યો છે, કરા પણ પડ્યા છે, કેવો માહોલ ત્યાંનો? બિલકુલ શિવાની, જે રીતે વાત કરવામાં આવે તો રાજુલા પંથકમાં જે રીતે વરસાદ ને જે રીતે પવનનું પ્રમાણ જે વધુ હતું તેને લઈને એક વાવાઝોડા જેવો એક માહોલ ઉભો થયો હતો ને દેવપરા ગામ છે રાજુલાનું, ત્યાં 30 જેટલા મકાનો છે, ત્યાં તેમને ભારે નુકસાન થયું છે, કેટલાક દિવાલો છે તે પણ ધરાશયી થઈ છે, કેટલાક જે પીજીવીસીએલના વીજ પોલ છે તે પણ ધરાશયી થયા છે. ગ્રામીણ વિસ્તારમાં ખાસ કરી પવનના કારણે ભારે નુકસાન થયું છે, તેને લઈને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો છે. હાલમાં પીજીવીસીએલની ટીમો પણ ગ્રામ્ય વિસ્તારમાં કામે લાગી છે, કેમ કે રાજુલા જાફરાબાદ પંથકમાં વીજળી પણ ગુલ થઈ છે. પીજીવીસીએલની ઉચ્ચ અધિકારીઓ અને ટીમો પણ સ્થળ પર પહોંચી છે. વહીવટી તંત્રના અધિકારીઓ પણ સર્વે કરી રહ્યા છે કે આ પ્રકારનું નુકસાન છે અને શું સ્થિતિ છે ખેડૂતોને. જી જયદેવ, આભાર.